કહેવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં બીટીપી અને આમ આદમી પાર્ટી એક થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com માં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજનીતિ પર. જી હા, ગુજરાતની રાજનીતિમાં હાલ ઘણા ઉતાર ચડાવો ચાલી રહ્યા છે. અનેક પાર્ટીઓ પોતાની પાર્ટીની બેઠકોને વિધાનસભામાં લાવવા માટેથી અનેક કાર્યક્રમો કરી રહી છે. અનેક નેતાઓ સાથે મિટિંગો ગોઠવવામાં આવી રહી છે. તે અંતર્ગત ગુજરાતના બીટીપી પાર્ટીના નેતા ધારાસભ્ય એવા મહેશ વસાવા તેમજ આ પાર્ટીના ઉપાધ્યક્ષ એવા પરેશ વસાવા દ્વારા આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની મુલાકાત લેવામાં આવી હતી. જી હા, મહેશ વસાવા તેમજ પરેશ વસાવા દિલ્હી ખાતે અરવિંદ કેજરીવાલની મુલાકાત લેવા પહોંચી ગયા હતા અને આ મુલાકાત બાદ અનેક તર્ક વિતર્કો હાલ રાજનીતિમાં ચાલી રહ્યા છે. ત્યારે આપણે અહીં બીટીપી પાર્ટી વિશે વધુ વાત કરીશું. આ સાથે જ મહેશ વસાવા તેમજ પરેશ વસાવા દ્વારા દિલ્હી ખાતે મુલાકાત લેવામાં આવી હતી તે દરમિયાન તેઓની કઈ રીતની ચર્ચા વિચારણાઓ થઈ અને તેઓએ કયા કયા સ્થળોની દિલ્હીમાં મુલાકાત લીધી તે વિશે આજે આપણે અહીં ચર્ચા કરીશું. વાત કરીએ મહેશ વસાવાની તો મહેશ વસાવા એ બીટીપીના ધારાસભ્ય છે. આ સાથે જ તેઓ અરવિંદ કેજરીવાલની મુલાકાત લીધી છે. આથી કહેવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં બીટીપી અને આમ આદમી પાર્ટી એક થઈ શકે છે. આમ હાલ અરવિંદ કેજરીવાલની આદિવાસી પ્રજા પર નજર હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે જ મહેશ વસાવા તેમજ પરેશ વસાવા દ્વારા જ્યારે દિલ્હી પહોંચ્યા હતા ત્યારે તેઓ દ્વારા અનેક મુલાકાતો લેવામાં આવી હતી. સાથે જ અરવિંદ કેજરીવાલ સાથે બેઠક પણ યોજવામાં આવી હતી. તેઓ દ્વારા ત્યાંની શાળાઓની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાંની શિક્ષણ પદ્ધતિઓ પણ જોવામાં આવી હતી. ત્યારે આ મુલાકાત વિશે આપણે વધુમાં વાત કરીએ તો ગુજરાત બીટીપીના ધારાસભ્ય મહેશ વસાવા અને અરવિંદ કેજરીવાલ સાથે એક કલાક સુધી બેઠક કરી હતી. આ બેઠકમાં ગુજરાત આપના નેતા ઈશુદાન ગઢવી પણ હાજર રહ્યા હતા. અરવિંદ કેજરીવાલ સાથે બેઠકમાં ગુજરાતના બીટીપી અને આપ સાથે મળી ભાજપ સામે મોરચો માંડશે તે વાત સ્પષ્ટ થઈ હતી. બીજી બાજુ બીટીપી આપ સાથે ગઠબંધન કરશે અથવા તો મર્જ થશે તે વાત ચોક્કસ હોવાનું આધારભૂત સૂત્રો પાસેથી હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે આપણે વાત કરીએ બીટીપીની તો અને આદિવાસી ક્ષેત્રની 1990ના સમયથી અત્યાર સુધીમાં આદિવાસી વિસ્તારોની સ્થિતિ શું રહી હતી તે વાત કરીએ તો આદિવાસી પ્રભુત્વવાળી બેઠકોની વાત કરવામાં આવે તો 1990માં જનતા દળ પાસે 26 અનામત બેઠકોમાંથી સૌથી વધુ 11 બેઠકો હતી. ભાજપે 6, કોંગ્રેસે 7 અને અપક્ષોએ 2 બેઠકો જીતી હતી. રામ મંદિર આંદોલન પછી 1995ની ચૂંટણીમાં ભાજપને સૌથી વધુ 14 બેઠકો મળી, જ્યારે કોંગ્રેસને 8 બેઠકો મળી હતી. ઝઘડિયા બેઠક પર છોટુભાઈ વસાવાનો વિજય થયો હતો. 2012માં કોંગ્રેસે 15 બેઠકો પર કબજો કર્યો, જ્યારે ભાજપને 10 બેઠકો મળી. ઝઘડિયા બેઠક પર ફરી એકવાર છોટુભાઈ વસાવા જીત્યા હતા. સમગ્ર ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ આદિવાસી વસ્તી છે. આ સાથે જ વાત કરીએ 2017ની તો 2017માં આદિવાસી બેલ્ટમાં કોને કેટલી બેઠકો મળી હતી તે વિશે વાત કરીએ તો ગુજરાતમાં આદિવાસી સમુદાયની વસ્તી 15% જેટલી છે અને વિધાનસભાની લગભગ 27 બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, સુરત, ભરૂચ જિલ્લામાં અનુસૂચિત જનજાતિનું વસ્તીનો મોટો પ્રભાવ છે. મધ્ય ગુજરાતમાં વડોદરા અને પંચમહાલ, જ્યારે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા મુખ્ય છે. વર્ષ 2017માં 27 બેઠક પૈકી 15 બેઠકો પર કોંગ્રેસના સફળતા મળી હતી. ભાજપને 9, જ્યારે બીટીપીને 1 તેમજ મોર વાહકની બેઠક પર અપક્ષને જીત મળી હતી. હવે વાત કરીએ આપણે આદિવાસીઓને સાથે લઈને લડવાની ચૂંટણી વિશે તો પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર બન્યા બાદ હવે આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટી એક બાદ એક એક્શન પ્લાન તૈયાર કરી રહી છે. ગુજરાતમાં રહેતા આદિવાસી મતદારો પર આમ આદમી પાર્ટીની નજર હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં રહેતા આદિવાસી મતદારો પર આમ આદમી પાર્ટીની નજર છે.
ત્યારે આગામી ચૂંટણીમાં ગુજરાતમાં વસતા આદિવાસી સમાજના મતદારોની સાથે રાખીને આમ આદમી પાર્ટી ભાજપ સામે મોરચો માંડશે તેવી પૂરી શક્યતા સેવાઈ રહી છે। આ તો વાત થઈ આમ આદમી પાર્ટીની હાલમાં ચૂંટણીની તૈયારી વિશે કે જે આદિવાસી વિસ્તારોમાં કઈ રીતની તૈયારી કરી રહી છે અને આ પહેલા આદિવાસી વિસ્તારોમાં કઈ પાર્ટીએ કેટલી સીટો મેળવી છે। 1990 થી લઈને અત્યાર સુધી કઈ પાર્ટીનો મોભો આદિવાસી વિસ્તારમાં કાયમ રહ્યો છે ત્યારે હાલ આપણે વાત કરીએ બીટીપી પાર્ટીની તો બીટીપી પાર્ટીનો આગવો મોભો આદિવાસી વિસ્તારમાં રહેલો જોવા મળે છે। ત્યારે આદિવાસી વિસ્તારના બીટીપી પાર્ટીના ધારાસભ્યએ જ્યારે અરવિંદ કેજરીવાલની મુલાકાત લીધી છે અને તે મુલાકાત દરમિયાન અનેક ચર્ચા વિચારણાઓ કરી છે ત્યારબાદ ત્યાંની શાળાઓની મુલાકાત લીધી છે તેના પરથી કહી શકાય છે કે ટૂંક સમયમાં આમ આદમી પાર્ટી તેમજ બીટીપી પાર્ટી મર્જ થઈ શકે છે।